નમસ્કાર વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ 12 કોમર્સ નામાના મૂળ તત્વો વિષયમાં પ્રથમ ભાગના પ્રથમ ચેપ્ટરમાં આજે અંતિમ દાખલો ગણવા જઈ રહ્યા છીએ અને ત્યારબાદ આપણે આ ચેપ્ટર પૂર્ણ કરીશું. પ્રશ્ન નંબર 3નો દાખલા નંબર 11ની રકમ આ મુજબ છે. એ, બી અને સી સરખા હિસ્સાના ભાગીદારો છે. તેમની કુલ મૂડી ₹4,50,000 છે. તેમની મૂડીનું પ્રમાણ 1:3:2 છે. પેઢી મૂડી પર વાર્ષિક 9%ના દરે વ્યાજ ચૂકવે છે. ભાગીદાર સીને મૂડીના વ્યાજ સહિત ₹73,500 મળ્યા છે, તો ભાગીદાર એ અને ભાગીદાર બીને મૂડીના વ્યાજ સહિત કેટલા રૂપિયા મળે? મિત્રો, અહીં ભાગીદારોની મૂડીનું પ્રમાણ આપેલ છે, નફા નુકસાનનું પ્રમાણ સરખું છે અને ભાગીદાર સીને મૂડીના વ્યાજ સહિત નફા ભાગ 73,500 મળેલ છે. સૌપ્રથમ દરેક ભાગીદારની મૂડી અને તેની મૂડીનું વ્યાજ આપણે મેળવશું અને દરેક ભાગીદારનું અલગ અલગ મૂડીનું વ્યાજ મળે અને ત્યારબાદ નફા ભાગની ગણતરી કરીશું તો આપણને બાકીના ભાગીદારને મૂડીના વ્યાજ સહિત મળતો નફા ભાગ મળી શકશે. તો જવાબ જોઈએ. આ રીતે આપણે ગણતરી કરવી પડશે. 3 ભાગીદાર છે, તેને ગોઠવીએ એ, બી અને સી. હવે ત્રણેય ભાગીદારની જે મૂડી છે એ આપણે જોઈએ. શરૂઆતની મૂડી કુલ 4,50,000 છે, જેનું પ્રમાણ 1:3:2 છે. આ પ્રમાણમાં આપણે વહેંચણી કરતાં આગળ શીખી ગયા છીએ. 6 ભાગ કરી અને દરેક રકમને 1, 3 અને 2 વડે અનુક્રમે ગુણતા આ મુજબ રકમ મળશે. એની શરૂઆતની મૂડી 75,000, બીની શરૂઆતની મૂડી 2,25,000 અને સીની શરૂઆતની મૂડી 1,50,000. મૂડીનું વ્યાજ હંમેશા શરૂઆતની મૂડી પર ગણાતું હોય છે. તે અન્વયે મૂડીનું વ્યાજ 9% લેખે ગણીએ તો દરેક ભાગીદારને આ મુજબ વ્યાજ મળશે. ભાગીદાર એને 75,000ના 9% કેલ્ક્યુલેટરમાં કરતાં ₹6,750 મળશે. 2,25,000ના 9% કરતાં 20,250 રકમ મળશે અને 1,50,000ના 9% કરતાં ₹13,500 મળશે. આમ મૂડી પર વ્યાજ અનુક્રમે એને 6,750 મળે, બીને 20,250 મળે અને સીને 13,500 મળે. હવે મિત્રો, અહીં રકમમાં આપણને સીને મૂડીના વ્યાજ સહિત કેટલી રકમ મળે છે તે આપેલ છે. તેને ₹73,500 મળે છે અને તેમાંથી મૂડીનું વ્યાજ જો બાદ કરી નાખીએ તો તેને ચોખ્ખો નફા ભાગ કેટલો મળે છે તે આપણને મળી શકે. તો તેની ગણતરી જોઈએ આ મુજબ છે. સીનો નફા ભાગ મેળવીએ. તે માટે જોઈએ તો સીને મૂડીના વ્યાજ સહિત મળતો નફા ભાગ ₹73,500 છે. તેમાંથી આપણે બાદ કરીએ સીની મૂડીનું વ્યાજ. કોષ્ટકમાં જોઈએ તો સીની મૂડીનું વ્યાજ આપેલ છે 13,500. આ 73,500માંથી 13,500 બાદ કરીએ તો સીને મળતો ચોખ્ખો નફા ભાગ ₹60,000 મળશે. હવે મિત્રો, એ, બી અને સી ત્રણેય સરખા હિસ્સાના ભાગીદારો છે. તેથી સીને જો નફા ભાગ 60,000 મળતો હોય તો એ અને બી બંનેને પણ 60,000 જ નફો મળતો હશે.
તેમ કહી શકાય. તો એ બાબત જોઈએ તો આ મુજબ અહીં નફા નુકસાનનું પ્રમાણ સરખું છે, તેથી દરેક ભાગીદારને સમાન નફો મળે. તો સીને મૂડીના વ્યાજ વગર નફા ભાગ 60,000 છે, તો દરેક ભાગીદારને મૂડીના વ્યાજ વગર 60,000 નફો જ મળતો હશે તેમ કહી શકાય. હવે આપણે એ અને બીને મૂડીના વ્યાજ સહિત કેટલા રૂપિયા મળે તે રકમ મેળવવાની છે. તો સૌ પ્રથમ જોઈએ તો એને મૂડીના વ્યાજ સહિત કેટલી રકમ મળે. તો એને મૂડીના વ્યાજ સહિત મળતી રકમ બરાબર 60,000 રૂપિયા નફા ભાગ જે દરેક ભાગીદારને સમાન મળે છે, પ્લસ એને મળતું મૂડીનું વ્યાજ કોષ્ટકમાં જોતા 6,750. આ બંને રકમનો સરવાળો કરતા 66,750 રૂપિયા છે એ એને મૂડીના વ્યાજ સહિત મળતી રકમ કહેવાય. હવે જોઈએ તો બીને મૂડીના વ્યાજ સહિત મળતી રકમ. તેને પણ નફામાંથી ભાગ 60,000 રૂપિયા મળે છે અને તેનું મૂડીનું વ્યાજ કોષ્ટકમાં જોતા ₹20,250. આમ 60,000 પ્લસ 20,250 કરતાં બીને મૂડીના વ્યાજ સહિત મળતી રકમ 80,250 રકમ મળે છે. આ બંને આ દાખલાના અંતિમ જવાબ છે. મિત્રો, અપેક્ષા રાખું છું કે આ દાખલાની ગણતરી તમને સરળતાથી સમજાઈ ગઈ હશે. હવે હંમેશની જેમ બે રકમ મારે હોમવર્કમાં આપવાની છે, તેથી આપણે હોમવર્ક જોઈએ. હોમવર્ક આ મુજબ છે. હોમવર્ક વિશે હું ચર્ચા કરું ત્યારે તમે સ્ક્રીન સ્ટોપ અથવા પોઝ કરી આ રકમ તમારી નોટબુકમાં નોંધી લેશો. રકમ નંબર 1, સરિતા, પરિતા અને બબીતા સરખા હિસ્સાના ભાગીદારો છે. તેમની કુલ મૂડી ₹5 લાખ છે. તેમની મૂડીનું પ્રમાણ 5:3:2 છે. પેઢી મૂડી પર વાર્ષિક 8% દરે વ્યાજ ચૂકવે છે. બબીતાને મૂડીના વ્યાજ સહિત ₹88,000 મળ્યા છે. તો બાકીના ભાગીદારોને મૂડીના વ્યાજ સહિત કેટલા રૂપિયા મળે. રકમ નંબર 2 જોઈએ તો રુદ્ર, યુગ અને જય એક પેઢીના ભાગીદારો છે. તેમની કુલ મૂડી ₹6,60,000 છે. તેમની મૂડીનું પ્રમાણ 3:2:1 છે. પેઢી મૂડી પર વાર્ષિક 11% દરે વ્યાજ ચૂકવે છે. રુદ્રને મૂડીના વ્યાજ સહિત ₹81,300 મળ્યા છે. તો બાકીના ભાગીદારોને મૂડીના વ્યાજ સહિત કેટલા રૂપિયા મળે. આ બંને રકમનો જવાબ પણ નોંધી લેશો. જવાબ નંબર 1, સરિતાનો મૂડીના વ્યાજ સહિત નફા ભાગ આવશે ₹1 લાખ અને પરિતા માટે તે જ જવાબ મળશે ₹92,000. જવાબ નંબર 2 જોઈએ તો યુગને મૂડીના વ્યાજ સહિત મળતો નફા ભાગ ₹69,200 અને જયને મૂડીના વ્યાજ સહિત મળતો નફા ભાગ ₹57,100. આ જવાબ પણ નોંધી લેશો. હોમવર્ક કરી અને તમારા જવાબને આ જવાબ સાથે સરખાવશો. તેમ છતાં જવાબ ન મળે તો મને પૂછી શકો છો. આ સાથે મારું વક્તવ્ય અહીં પૂર્ણ થાય છે. આભાર અને અસ્તુ.